વટાણા બટેટા, મેથી મટર મલાઈ કે પછી મટર પનીર તો બધાના ઘરમાં બનાવાય, પણ આજે આપણે એ બધા શાકથી અલગ સ્વાદનું અને તે પણ ડુંગળી લસણના ઉપયોગ વગર એકદમ સ્વાદિષ્ટ વટાણા ઢોકળીનું શાક બનાવીએ, જે એક વખત બનાવી અને ચાખશો ને તો વટાણાના બીજા બધા શાકનો સ્વાદ તમને ભૂલાઈ જશે. વટાણા ઢોકળીનું શાક બનાવવા માટે પ્રથમ ઢોકળી બનાવી લઈએ. તો શરૂઆત આપણે એક મોટા બાઉલમાં પોણો કપ બેસન ઉમેરવાથી કરીએ. બેસન ઉમેરાઈ જાય ને એટલે એક બાઉલ સમારેલી કોથમીર બેસનમાં ઉમેરી દઈશું. તેની સાથે 1/4 ટીસ્પૂન અજમો ઉમેરશું. સાથે અડધી ટીસ્પૂન આદુ લીલા મરચાંની પેસ્ટ પણ ઉમેરવાની છે. 1/4 ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરશું. 1/8 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરશું. સાથે 1/4 ટીસ્પૂન હિંગ પણ ઉમેરવાની છે. હવે અડધી ટીસ્પૂન મીઠું ઉમેરશું અને ગળાશ માટે 3/4 ટીસ્પૂન ખાંડ ઉમેરી દઈશું. તેની સાથે 1/4 ટીસ્પૂન ગરમ મસાલા પાવડર પણ ઉમેરશું. સાથે 1/8 ટીસ્પૂન બેકિંગ સોડા ઉમેરી દઈશું, જેથી ઢોકળી છે ને તે સોફ્ટ અને ફ્લફી બને. સાથે અડધા લીંબુનો રસ પણ ઉમેરવાનો છે. લીંબુનો રસ ઉમેરાઈ જાય ને એટલે હવે બધું હાથ વડે હલાવી અને મિક્સ કરશું, જેથી બેસનમાં બધું એકદમ વ્યવસ્થિત મિક્સ થઈ જાય. હવે થોડું એવું પાણી ઉમેરતા જઈ આપણે ઢોકળી માટેનું બહુ સોફ્ટ પણ નહીં અને એકદમ કઠણ પણ નહીં તેવું બેટર બનાવી અને તૈયાર કરી લેવાનું છે. આજે આપણે મેથીના બદલે કોથમીર ઉમેરી ઢોકળી થોડી અલગ રીતે બનાવી છે, કારણ કે સિઝન ના હોય તો મેથીની ભાજી ના મળે, તો આ રીતે કોથમીર ઉમેરી અને ઢોકળી બનાવી શકાય છે. વળી આજે આપણે ઢોકળી છે તે થોડા અલગ રીતે બાફવાના છીએ. અહીં હવે ઢોકળીનો લોટ બંધાઈ ગયો છે, તો આ લોટ ઉપર 1 ટીસ્પૂન તેલ ઉમેરી અને લોટમાં મિક્સ કરી દઈશું. ઢોકળીના લોટમાં તેલ મિક્સ થઈ જાય ને એટલે હવે મિશ્રણમાંથી થોડું એવું મિશ્રણ હાથમાં લઈ આ રીતે એકદમ નાની સાઈઝના ફ્લેટ બટનથી બસ સહેજ એવી મોટી સાઈઝની ઢોકળી વાળવાની છે. અહીં જુઓ નાની સાઈઝની ફ્લેટ ઢોકળી વળી ગઈ છે, તો તેને એક ડીશમાં રાખી દઈશું. આ જ રીતે બધી એકદમ નાની સાઈઝની ફ્લેટ ઢોકળી વાળવાની છે, કારણ કે બફાયા પછી આ ઢોકળી છે ને તે સાઈઝમાં થોડી એવી મોટી પણ થશે. અહીં ધીમે ધીમે બધી ઢોકળી બની અને તૈયાર થઈ ગઈ છે, તો હવે ગેસની લો ફ્લેમ પર 3 ટેબલસ્પૂન તેલ એક પેનમાં ગરમ કરવા રાખશું. તેલ ગરમ થાય ને એટલે હવે તેમાં અડધી ટીસ્પૂન રાઈ ઉમેરશું. સાથે અડધી ટીસ્પૂન જીરું ઉમેરશું. તેની સાથે એક સૂકું લાલ મરચું પણ ઉમેરવાનું છે. હવે તેમાં 2 તજના ટુકડા ઉમેરશું અને 2 લવિંગ પણ ઉમેરી દઈશું. સાથે થોડી હિંગ ઉમેરશું. વઘારમાં બધું ફૂટી અને ઉપર આવવા લાગે ને એટલે અડધી ટીસ્પૂન આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દેવાની છે. સાથે પેસ્ટને હલાવી અને વઘારમાં મિક્સ પણ કરી દઈશું. અહીં જો લસણ ઉમેરવું હોય ને તો આદુ મરચાંની પેસ્ટ સાથે લસણ ઉમેરી દેવાનું. પેસ્ટ મિક્સ થઈ જાય ને એટલે તુરંત જ તેમાં 1 બાઉલ ટમેટાની પ્યુરી ઉમેરી દેવાની છે. વઘારમાં ટમેટાની પ્યુરી ઉમેરાઈ જાય ને એટલે મસાલો પણ કરી લેવાનો છે, જેના માટે પ્રથમ 1/4 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરશું. સાથે 3/4 ટીસ્પૂન ધાણા જીરું પાવડર પણ ઉમેરવાનું છે. તેની સાથે 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરશું. સાથે અડધી ટીસ્પૂન મીઠું પણ ઉમેરશું અને 1/4 ટીસ્પૂન ગરમ મસાલા પાવડર ઉમેરશું. આજે આપણે શાકમાં ડુંગળી લસણ વગરનું બનાવીએ છીએ, પણ શાકમાં ડુંગળી લસણ ઉમેરવા હોય ને તો પણ ઉમેરી શકાય છે. અને ખરેખર કહું ને તો આ શાક ડુંગળી લસણ વગર પણ એટલું બધું સ્વાદિષ્ટ બને છે ને કે ના પૂછો વાત. બધા મસાલાને ગ્રેવીમાં મિક્સ કરી લીધા પછી હવે પેનનું ઢાંકણ ઢાંકી લઈશું, જેથી ટમેટાની પ્યુરી મસાલા બધું વઘારમાં સરસ સતળાઈ જાય. માત્ર 1 મિનિટ પછી પેનનું ઢાંકણ ફરી ખોલી લઈશું. ગેસની લો ફ્લેમ પર પ્યુરી સતળાતા હવે ગ્રેવીમાં બધું તેલ ઉપર આવી ગયું છે અને લાલ ચટક ગ્રેવી સતળાઈ અને સુગંધ પણ ખૂબ સરસ આવી રહી છે. તો ગ્રેવીને સહેજ એવી હલાવી મિક્સ કરી લઈશું. ત્યાર પછી 1 બાઉલ જેટલા લીલા કાચા વટાણા છે ને એ આ સતળાતી ગ્રેવીમાં ઉમેરી દેવાના છે. હવે વટાણાને પણ ગ્રેવીમાં હલાવતા જઈ અને મિક્સ કરી લઈશું. વટાણા છે તે ગ્રેવીમાં સરસ મિક્સ થઈ ગયા છે, તો હવે તેમાં લગભગ 1 ગ્લાસ જેટલું પાણી આ શાકમાં ઉમેરી દેવાનું છે. ત્યાર પછી બધું હલાવી અને એક વખત સરસ રીતે મિક્સ કરી લેવાનું છે, જેથી ગ્રેવીમાં વટાણા પાણી બધું સરસ મિક્સ થઈ જાય. બધું સરસ મિક્સ થઈ ગયા પછી અહીં નેટવાળી પ્લેટ છે તે લઈ અને મેં પેન પર ઢાંકી દીધી છે. અહીં જો આ નેટવાળી પ્લેટ ના હોય ને તો કાળાવાળી ચાળણી પણ અહીં ઢાંકી શકાય છે. હવે તેના ઉપર આ રીતે બધી તૈયાર થયેલી ઢોકળી છે ને તે ગોઠવી દેવાની છે. ઢોકળી બાફવાની આ એક બહુ જ સરળ રીત છે. નીચે શાક પણ ચડી જશે અને ઉપરની બાજુએ ઢોકળી પણ બફાઈ જશે, એટલે કે ગેસની એક ફ્લેમ પર આ બંને કામ સાથે થઈ જશે, જેથી ગેસની પણ બચત થશે. અહીં બધી ઢોકળી થોડી થોડા અંતર રાખી અને સેટ કરી છે, કારણ કે ઢોકળી થોડી ફૂલે ને તો એકબીજા સાથે ચીપકી ના જાય. બસ બધી ઢોકળી વ્યવસ્થિત સેટ થઈ જાય ને એટલે હવે ગેસની ફ્લેમ લો જ રાખતા
આ શાકની ચડતી પેન અને ઢોકળીની પ્લેટ પર આપણે ઢાંકણ ઢાંકી દેવાનું છે, જેથી ઢોકળી પણ બફાઈ જાય અને શાક પણ નીચે ચડી જશે. ધીમે ધીમે ઢોકળી બફાવાની શરૂઆત થાય ને તેમ તે ફૂલી અને સાઈઝમાં થોડી મોટી પણ થઈ જશે અને ઢોકળી બફાવાની એકદમ સરસ સુગંધ આવવાની પણ શરૂઆત થઈ જશે. અહીં હવે શાક તથા ઢોકળી બંને બફાતા લગભગ 10 થી 12 મિનિટ જેવો સમય થઈ ગયો છે. ઢોકળી બફાવાની ખૂબ સરસ સુગંધ આખા કિચનમાં ફેલાઈ ગઈ છે. તો હવે આપણે પેનનું ઉપરનું ઢાંકણ ખોલી લઈશું. હવે બફાયેલી ઢોકળીમાંથી એક ઢોકળી હાથમાં લેતા અહીં તમે જોઈ શકો છો કે નેટ ઉપર ઢોકળી બિલકુલ ચીપકી પણ નથી અને એકદમ સરસ રીતે બફાઈ પણ ગઈ છે. ચપ્પુ વડે ઢોકળીને ચેક કરતા ઢોકળી બફાઈ અને ચપ્પુ એકદમ ક્લીન બહાર આવે છે. તો હવે ઢોકળીની પ્લેટને પેન પરથી નીચે ઉતારી લઈશું. નીચે તરફ પણ જુઓ, પેનમાં શાક એકદમ સરસ ચડી ગયું છે, ગ્રેવી પણ ઘાટી થઈ ગઈ છે, સાથે શાક છે ને તે રસરસતું પણ રહ્યું છે. તો હવે બનાવેલી બધી ઢોકળીને એક પછી એક કરી આપણે આ ચડતા શાકમાં ઉમેરી દેવાની છે. અહીં તમે જોયું ને કે એક સાથે બે કામ થયા, શાક પણ ચડી ગયું અને ઢોકળી પણ બફાઈ ગઈ. બધી ઢોકળી શાકમાં ઉમેરાઈ ગઈ છે ને. તો હવે ઉમેરેલી ઢોકળીને શાકમાં એકદમ સરસ રીતે હલાવી અને મિક્સ કરી લેવાની છે, જેથી શાક ગ્રેવી બધું ઢોકળીમાં એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય. ઢોકળી શાકમાં મિક્સ થઈ જાય ને એટલે હવે ફરી માત્ર 1 મિનિટ માટે પેનનું ઢાંકણ ઢાંકી દઈશું, જેથી ઢોકળીમાં ગ્રેવી અંદર સુધી મિક્સ થઈ જાય અને સોફ્ટ ઢોકળી છે ને તે વધારે સોફ્ટ થઈ જાય. લો ફ્લેમ પર હવે ઢોકળીને શાકમાં ચડતા 1 મિનિટ જેવો સમય થઈ ગયો છે. તો ઢાંકણ ખોલી લઈશું. અહીં જુઓ, થીક ગ્રેવી સાથે ઢોકળી વટાણા સાથે મિક્સ થઈ ઢોકળી વટાણાનું રસરસતું મસાલેદાર લાલ ચટક શાક બની અને તૈયાર થઈ ગયું છે. સહેજ એવું મિક્સ કર્યા પછી ઉપરથી થોડી એવી સમારેલી કોથમીર વડે ગાર્નિશ પણ કરી લઈશું. એક વખત વધુ મિક્સ કરશું અને ગરમા ગરમ રસાદાર આ વટાણા ઢોકળીનું શાક છે ને એ આપણે ડીશમાં પીરસી પણ લેવાનું છે. ખૂબ જ સ્વાદિષ્ટ વટાણા ઢોકળીનું શાક રોટલી, ભાખરી, પરાઠા, થેપલા, પૂરી બધા સાથે ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તો ફ્રેન્ડ્સ, મેથી મટર મલાઈ કે પછી મટર પનીર અથવા તો આલુ મટરના શાકથી બિલકુલ અલગ આ વટાણા ઢોકળીનું ડુંગળી લસણ વગરનું શાક જરૂરથી બનાવજો અને સ્વાદમાં કેવું લાગ્યું ને તે પણ કોમેન્ટ બોક્સમાં લખી અને કહેજો. રેસીપી ગમી હોય ને તો લાઈક કરી શેર પણ કરજો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ના ભૂલતા, કારણ કે અમારી ચેનલ જો તમે સબસ્ક્રાઈબ કરી લેશો ને તો દરરોજ મુકાતી આવી ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળી રહેશે. ફરી મળશું એક ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.